જે આ ફરિયાદ જે થઈ હતી ને ત્યારે 6 દિવસ પહેલા જે ફરિયાદ કરી હતી જે આ સુદામા ચોકની અંદર નાના નાના લારીવાળા જે ફ્રૂટ વેચતા હોય સફરજન ના કેળા ના અંતે તો એની પર ફૂડ ઇન્સ્પેક્ટરે ફરિયાદ એની પર 1000 રૂપિયા દંડ કરતા હતા એક એક રેકડી જઈ જઈને કે આ ફૂડ છે ને કે ઓલું છે ને ખરાબ છે ને તો મારું મેં ત્યારે સમજ્યું કે ભાઈ આ હે ને કુદરતી વસ્તુ છે આ આર્ટિફિશિયલ કઈ વસ્તુ કે અથવા આ રાંધેલો ખોરાક નથી કે તમે ખરાબ હોય કોઈ પીસ ખરાબ હોય તો એ લોકો બદલાવી પડે નાના મરસો હોય તો ચેન્જ કરી દેતા હોય એ છતાં એને 1000 દંડ કરો ત્યારે મેં કીધું ભાઈ 1000 રૂપિયા દંડ નહીં થાય 1000 પાછું આપી દો ત્યારે એ લોકોએ પાછું આપ્યો અને 4 દિવસ ગયા પછી ભાજપના પ્રેશરથી નગરપાલિકાના પ્રમુખ દ્વારા આ લોકો ઉપર પોલીસ ખાતા ઉપર પ્રેશર કરીએ અને અમારી પર 3 જણા ફારૂકભાઈ સૂર્યા ઉપર મારી ઉપર અને અમે એક રેકડીવાળા ઉપર કેસ કર્યો આ લોકોએ ગેરકાયદેસર કે આ લોકો દાદારી કરે ને અમારે કે ફરજમાં રૂકાવટ કરે તો અમારે કોંગ્રેસ પાર્ટી તરીકે અમારી જવાબદારી આવે કે કોઈ માણસ કોઈ નાના માણસને તકલીફ હોય તો અમારે દોડીને જવું જોઈએ કારણ કે એની અવાજ કોણ સાંભળે વિરોધ પક્ષનો જો વિરોધ પક્ષ નહીં બોલે તો બોલશે કોણ એટલે અમે ત્યાં ગયા અને આ રીતે અમારી પાસે કેસ કર્યો એટલે હું તો અત્યારે હજે હું કહું નગરપાલિકાના પ્રમુખ હોય કે ભાજપવાળાને ગમે એને હજી વોર્નિંગ આપવું કે એક કેસની 25 કેસ થાય ને તો નાથાપુરા લોકો હંમેશા ભેગો રહે રહેવાનું છે જે કે થાય કાયદા પ્રમાણે થાય ને કરવાનું કારણ કે અમારે જવાબદારી આવે છે અને અમે જેલ જતા હોય અટકા હોય ને જેલમાં જવું પડતો અમે ગમે ત્યારે જાઓ તોય અમને બીક નથી જેલથી પણ અત્યારે અમે કીર્તિ મંદિર પોલીસ સ્ટેશને જે એની એ લોકો ફરિયાદ કરી ગયા હતા ત્યાં આવ્યા છે અને હંમેથી અમે ધરપકડ ત્યારે અમે કીધું કે ભાઈ અમને તમારે ધરપકડ કરો કારણ કે આ લોકો આપણે ખબર છે પોલીસ ખાતું અમારે એનો એ તો એને પ્રેશર આવ્યું એટલે એની જવાબદારી નિભાવવી હોય પણ એની સામે આપણે પણ એને સપોર્ટ કરવા આવ્યા કે ભાઈ જે કાયદામાં બધું કરો પણ અમે ધરપકડ કરતી બિતાય નથી અને અમે આ લોકોને હંમેશા સપોર્ટ કરતા રહ્યું કરીએ અને કરતા રહ્યું